લાખણી તાલુકામાં ખેડૂતો પહેલા સાદી ખેતી કરતા હતા અને એમનું કહેવું હતું કે આ વિસ્તારમાં રેતાળ છે એટલે કે રેતીવાળી જમીન હોવાથી કોઈ પણ વાવણી કરતા છતાં કોઈ મોટું ઉત્પાદન મેળવી શકતા ન હતા પણ રેતાળવાળી જમીનમાંથી ખેડૂતો લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. ભારત એક ખેતી પ્રધાન દેશ કહેવામાં આવે છે ત્યારે બનાસકાંઠાના લાખણી તાલુકામાં ખેડૂતો પહેલા સાદી ખેતી કરતા હતા. એનું કારણ કે આ વિસ્તારમાં રેતાળ એટલે કે રેતીવાળી જમીન હોવાથી કોઈ પણ વાવણી કરવા જતો કોઈ મોટું ઉત્પાદન મેળવી શકતા ન હતા. રેતાળવાળી જમીનમાંથી ખેડૂતો લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે અને તે ખેડૂતો બીજા ખેડૂતોને પણ ટીપ્સ આપે છે અને આધુનિક ખેતી તરફ વળી રહ્યા છે. અહીંના ખેડૂતોનું કહેવું છે કે જો લાખણી તાલુકો છે તો આ તાલુકા મથકમાં સરકાર દ્વારા કોઈ એવું શાકભાજી કે ફ્રૂટ માર્કેટ બનાવવામાં આવે તો અહીંના ખેડૂતોની ઘર આંગણે પાક વેચીને સારો નફો મળી શકે તેમ છે. એક નવતર ખેતીના પ્રયોગ સ્વરૂપે દાડમની ખેતીની અંદર આંતર પાક સ્વરૂપે તરબૂચ અને સકરટેટીનું એક સાહસપૂર્ણ ખેતીનો પ્રયોગ કરેલ ખેડૂત તરીકેનું માર્ગદર્શન ન હોવા છતાંય એક વેપારી તરીકે પણ ખેતી પ્રત્યેનો પ્રેમ અને ખેતી પ્રત્યેની જાગૃતતા અને ખેતી પ્રત્યે એમ એવી ધગસ ને લાગણી ઊભી થઈ કે સારી ખેતી કરી અને લોકોને સારું માર્ગદર્શન મળે, સારી ખેતીનું કામ કરી શકે, ઓછા રાસાયણિક ખાતરના ઉપયોગથી ઓર્ગેનિક જૈવિક ખાતરથી કે ખેતી કરવી એટલે બહુ કે કંટાળાજનક વિષય છે, ન કરવી જોઈએ, એમાં કશું મળતું નથી, કશી વાત એમાં, પણ મહેનત ધગસ અને તમારી કામ કરવાની ખેવના હોય તો તમને સારું ઉત્પાદન, સારી ગુણવત્તાનું ઉત્પાદન, સારા એવા ભાવ આપણને મળે. તરી આજના યુગમાં તો ખેડૂતોને ખૂબ જ મોટો નફો થાય તેમ છે. અહીં એગ્રો વેપારી હેમરાજભાઈ જણાવ્યું હતું કે હું ગરીબ ખેડૂત પરિવારમાંથી આવું છું અને એ પણ સાદી ખેતી કરતા હતા અને એગ્રીકલ્ચરના માર્ગદર્શન મળતાની સાથે અમે એગ્રીકલ્ચર ધ્યાનમાં લઈને આધુનિક ખેતી તરફ વળીને વર્ષે દહાડે લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. દાડમની ખેતી કરીને એની અંદર ખાલી પડી રહેતી જમીનનો સદુપયોગ કરીને તરબૂચ અને સક્કરટેટીની ખેતીનું મોટું ઉત્પાદન લઈ રહ્યા છે. દરેક વેપારી મિત્રોને એવું કહું છું કે પહેલાં તો તમે તમારા ફાર્મની અંદર કોઈ બી વસ્તુ વેચો એના પહેલાં વાવેતર કરો, કોઈ બી દવા વેચો એનો પ્રયોગ કરો, પછી જ ખેડૂત મિત્રને આપો. અને ખેડૂત મિત્રોને એવો સંદેશો આપું છું કે આવનાર સમય ખેતીનો જ છે. ભારત દેશ આપણો ખેતી પ્રધાન દેશ છે. આર્થિક મંદીઓની અંદર તમે બીજું બધું ચાલશો, ધારો કે ફ્રીજ વગર રહી શકશો, ટીવી વગર રહી શકશો, ગાડી વગર રહી શકશો, પણ કાધા વગર કોઈ રહેવાનું નથી. એના માટે હવે આધુનિક ખેતી તરીકે ધારો કે શાકભાજી છે, ફ્રૂટ છે, આ અપનાવ્યા સિવાય છૂટકો નથી. અને બીજું, અમારે લાખણીની અંદર શાકભાજીની જો માર્કેટ યાર્ડ થાય તો અમારા તાલુકાને આખો વેગવંતો તાલુકો બને. આ ખેતી તો આ સાલથી ચાલુ કરી છે અને તેમાં આ ખેતી કરવાથી અમને એમ સારો ભાવ તાલ અને બધું ઉત્પાદન બીજું સારું મળેલું છે અને ખરેખર આવી ખેતી થાય એ જ. બે કંઈ બીજું તો બધા ખેતી કર્યા પણ એની અંદર કોઈ લોભો કશ રહેતો નથી. એ જ કહેવા માગું છું ખેડૂત મિત્રને, પણ એમ જ કહું છું કે આવી ખેતી ઉપર તમે થોડા દોરાવો અને આવી ખેતી કરો. અને આ અમારી શક્કરટેટી તેમજ તરબૂચ હાલ ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને ગરમીથી બચાવવા માટે ઠંડા પીણા કે શેરડીના રસ જેવો તો આરોગ્ય છે, પણ સાથે હાલ લાખણી પંથકમાં તરબૂચ અને શક્કરટેટી જેવા ફળો આરોગ્યની ઉનાળાની લૂથી બચીને ગરમી સામે રક્ષણ મેળવી રહ્યા છે. ત્યારે આ ખેડૂતના માર્ગદર્શન થઈ આજે લાખણી તાલુકાના અન્ય ખેડૂતોને એગ્રીકલ્ચર ખેતીની વાવણી કરીને મબલક પાક લઈ રહ્યા છે અને લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. અહીં એગ્રીકલ્ચર વેપારીનું કહેવું છે કે સરકાર એક લાખણી તાલુકો શાકભાજી અને ફ્રૂટ માર્કેટ બનાવે તો અહીંના ખેડૂતો આધુનિક ખેતી કરીને આગળ વધી શકે તેમ છે. ભારત એક કૃષિ પ્રધાન દેશ કહેવામાં આવે છે. જ્યારે વાત કરવામાં આવે તો બનાસકાંઠાના લાખણી તાલુકાની, જ્યાં દેશી ખેતી કરતા ખેડૂતો એરંડા, રાઈ અને બાજરી સિવાય કોઈ જ ખેતી નથી થતી. અહીંયા એનું કારણ એ હતું કે અહીંયા રેતાળ જમીન હતી. હવે એ રેતાળ જમીનમાંથી આજે ધીરે ધીરે આધુનિક ખેતી તરફ વળેલા ખેડૂતો લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. અહીં આપ જોઈ શકો છો કેમેરામાં કે અહીંયા જુઓ, દાડમની અંદર તરબૂચ સકરટેટીનું ઉત્પાદન કરી અને લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે.
ધીમે ધીમે અહીંના ખેડૂતો જાગૃત થઈ રહ્યા છે અને આ ખેડૂતોનું કહેવું એવું છે કે દરેક ખેડૂતને હું વિનંતી કરું છું કે દરેક ખેડૂત આવી ખેતી કરીને લાખોની કમાણી કરે, કારણ કે આ એક રેતાળ જમીન છે. રેતાળ જમીનની અંદર જે દેશી ખેતી કરવામાં આવે તો દેશી ખેતીનું કોઈ ઉત્પાદન મળતું નહોતું. એની જગ્યાએ અહીંયા દાડમ 14 વર્ષ ઊભી રહે છે, 14 વર્ષ સતત એની 12 વર્ષ સુધી કમાણી મળે છે અને એ જ દાડમની અંદર આધુનિક ખેતી બીજી ઉપસાવી અને એગ્રીકલ્ચરની ના માધ્યમથી આ લોકો તરબૂજ અને સકરટેટનું આયોજન કરીને ખેતી કરે છે અને લાખો રૂપિયાની કમાણી કરે છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આગળના આ ખેડૂતોના માર્ગદર્શનથી કેટલા ખેડૂતો જાગૃત થઈને આ ખેતી તરફ વળે છે અને ખેડૂતો ક્યારે એનું જે માધ્યમ છે જે ઊંચાઈ લઈ જવાનું એ ક્યારે ખેડૂતો જાગૃત થશે. લાઈવ ગુજરાત ન્યૂઝ ચેનલ સાથે રાજ ગજર, બનાસકાંઠા.